નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. CNBC બજારના મની મેનેજરમાં આપનું સ્વાગત છે. અને મની મેનેજર એટલે તમારા નાણાંનો ચોક્કસ આયોજન માટે અપાતું માર્ગદર્શન. હું પ્રીતિ દલાલ આપ સૌનું સ્વાગત કરું છું આજના મની મેનેજરમાં આ એક ખાસ એપિસોડમાં. અને આજે જે મની મેનેજરમાં આપણે ચર્ચા કરીશું એ છે ડેટ અને ગોલ્ડ ફંડ વિશે. અને ડેટ અને ગોલ્ડ ફંડ ઇન્ફ્લેશન બીટ કરી શકે છે કે નહીં એ પણ જાણીશું, અને સાથે જ દર્શકોના સવાલ પણ લઈશું. તો મની મેનેજરમાં આજે આપણે ખાસ વાત કરીશું કે ડેટ અને ગોલ્ડ ફંડ એટલે શું છે ને આ શું રોકાણ ઇન્ફ્લેશનને બીટ કરી શકે છે. ઇન્ફ્લેશન બીટ થાય એવા રોકાણ કઈ રીતે કરી શકાય, તો આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે રૂપી વિથ ઋષભ ઇન્વેસ્ટમેન્ટના ઋષભ દેસાઈ. ઋષભ, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં મની મેનેજરમાં. અને આપણે ડેટ ફંડ, ગોલ્ડ ફંડ ઘણી બધી આપણે ચર્ચા કરી છે, પણ આર ધે ઇન્ફ્લેશન બીટિંગ એરિયાઝ એ પણ સમજવું ઘણું જરૂરી હોતું હોય છે. બિકોઝ આપણે ઓલવેઝ માનતા આવ્યા છે કે ઇક્વિટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમે ઇન્ફ્લેશનને બીટ કરી શકો. આ ક્લાસીસ શું ઇન્ફ્લેશન બીટ કરી શકે છે કે નહીં એ આપણે આજે સમજીશું. પણ કરન્ટલી ડેટ અને ગોલ્ડ માર્કેટમાં અત્યારના શું આઉટલુક રાખીને આપણે ચાલવું જોઈએ? પ્રીતિ, કરન્ટલી હમણાં પહેલા હું ડેટ લઈ લઉં છું. પહેલા તો તમારો ખૂબ ખૂબ આભાર મને શો પર બોલાવવા માટે. અને આપણે હમણાં કરન્ટલી જે ડેટ માર્કેટમાં જોઈ રહ્યા છે, વિચ આપણે ઘણી બધી પહેલા પણ ચર્ચા કરી છે કે ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સ આર બેક ઇન એક્શન. ડેટ એઝ એન ઓવરઓલ સેગમેન્ટ ઇઝ બેક ઇન એક્શન. હમણાં બધા જ ડેટ પ્રોડક્ટ્સના, તમે ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સ લઈ લો કે ફિક્સ ડિપોઝિટ લઈ લો કે બોન્ડ્સ લઈ લો, એનસીડીઝ લઈ લો કે ગવર્મેન્ટ સ્કીમ્સ લઈ લો, બધાના yields હમણાં પીક પર ચાલી રહ્યા છે. ઇન્ફ્લેશન ઘણું ઇઝ થઈ ગયું છે આપણા ઇકોનોમીમાં, અને ગ્લોબલી પણ ઇન્ફ્લેશન ઘણું ઇઝ થઈ ગયું છે. આપણું ઇન્ફ્લેશન ઇઝ નાઉ ઇન ધ કમ્ફર્ટ બેન્ડ of RBI between 2 to 6%. Currently, as we speak, our inflation is around 4.87%, એટલે 5%ની આસપાસ હમણાં છે. યુએસનું ઇન્ફ્લેશન પણ આપણે જોઈશું ઇઝ અરાઉન્ડ 3.2%, વિચ ઇઝ વેરી ક્લોઝ ટુ નાઉ 2%, જે યુએસનું જે કમ્ફર્ટ ફિગર છે. સો ઇન માય પોઈન્ટ ઓફ વ્યૂ, હમણાં જે ટ્રિપલ એ બોન્ડ yields છે એના yields ઇઝ અરાઉન્ડ 7 to 8%. તમે સિનિયર સિટીઝન પ્રોડક્ટ જોશો તો એના yields મે બી એનાથી વધારે છે. હમણાં કરન્ટલી સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ જે છે એનું 8.2% ઇન્ટરેસ્ટ રેટ ચાલી રહ્યું છે. સો આઈ ફીલ that interest rates have peaked out, especially in India. Probably from next year 2024 થી આપણે ઇન્ટરેસ્ટ રેટ કટ સાયકલ આપણે સ્ટાર્ટ જોવાની થશે માર્કેટમાં. આઈ મીન આઈ કેનોટ પ્રિડિક્ટ કે ક્યારે એક્ઝેક્ટલી, પણ સમવેર ઇન 2024 વી વિલ શ્યોરલી સી ઇન્ટરેસ્ટ રેટ્સ ફોલિંગ ડાઉન. આમાં મેજર બેનિફિટ ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સને મળશે, કારણ કે ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સ આર માર્કેટ લિંક પ્રોડક્ટ્સ. અને આમાં ખાસ ઇન્વેસ્ટર્સે ધ્યાનમાં રાખવું જોઈએ કે જે બોન્ડના જે પ્રાઇઝીસ છે અને બોન્ડના જે yields છે આર ઇન્વર્સલી રિલેટેડ. એટલે જેમ જેમ ઇકોનોમીમાં ઇન્ટરેસ્ટ રેટ્સ ઘટવાના સ્ટાર્ટ થશે, એમ જે એક્ઝિસ્ટિંગ બોન્ડ્સ છે, એક્ઝિસ્ટિંગ ઇન્વેસ્ટર જે છે ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સમાં, એમને માર્ક ટુ માર્કેટમાં ઘણો બેનિફિટ થશે અને એમને વધારે રિટર્ન્સ જનરેટ કરીને આપશે. સો ઇવન ધો ઇન્ડેક્સેશન બેનિફિટ વયું ગયું છે, I feel debt mutual funds have more merit, and down the line, probably 2 to 3 years down the line, debt mutual funds would do very well from a returns perspective. બીજું, આ ગોલ્ડ માર્કેટ જે છે, હમણાં ગોલ્ડની આપણે ફ્રોમ જે 2021માં જે ગોલ્ડ માર્કેટ આખું જે ક્રેશ થયું છે, which fell around 20-21%, હમણાં gold has rallied quite a lot. So I feel આનાથી વધારે ગોલ્ડના ઉપર જવાના ચાન્સીસ છે. માય આન્સર ઇઝ અ યસ, કારણ કે જેમ જેમ ઇન્ટરેસ્ટ રેટ્સ પણ ફોલ થતા જશે એમ એમ ગોલ્ડની ડિમાન્ડ પણ થોડી વધતી જશે. અને બીજું કે જેમ જેમ આપણે શું કહેવાય, ઇન્ફ્લેશન પણ ઇઝ થાય છે, રાઈટ. અને હમણાં ઇક્વિટી પણ આપણે જે હાઈ વેલ્યુએશન્સ પર ચાલી રહ્યા છે, અને જે ડોલર પણ જેમ જેમ વીક થશે એમ એમ થોડી ગોલ્ડની ડિમાન્ડ પણ વધવાની ચાલુ થશે globally. So I feel gold will increase, but it will increase at a moderate pace. One more thing what I forgot to mention is among geopolitical tensions પણ બહુ છે, which can lead to hiking of prices of gold. But at the same time, let's not forget કે next year 2024માં આપણે ઇલેક્શન યરમાં આવી રહ્યા છે. હમણાં ઓલરેડી સ્ટેટ ઇલેક્શન્સ ચાલી રહ્યા છે, અને નેક્સ્ટ યર સેન્ટ્રલ પેન ઇન્ડિયા લેવલ સેન્ટ્રલ ગવર્મેન્ટની ઇલેક્શન્સ થશે. સો ઘણા ચાન્સીસ છે that equity might rally much more
better than gold. So at this point of time, gold market अगर થશે તો moderately ઉપર જઈ શકે છે, or probably it may run sideways. So this is my outlook on debt અને gold at this point of time. તો ગોલ્ડ માર્કેટ મે બી સાઇડવેઝ અથવા અપ મૂવમેન્ટમાં વધી શકે છે, નોટ ડાઉન મૂવમેન્ટ. તો જે અમારા જેવા શોખીન હોય કે ચલો થોડું ઓર્નામેન્ટ્સ જ્વેલરી બનાવી દે, અમારે તો વેઇટ જ કરવાનું છે. જે પહેલાં છે લઈ લીધું છે એ બરાબર છે, કારણ કે અત્યારના જે ભાવ આપણે જોઈએ ઋષભ, ઇટ્સ સો મચ. યસ, ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ ઇઝ ગુડ બિકોઝ તમારું અપ્રિશિએટ થશે. પણ એઝ વિમેન વી લુક એટ ફ્રોમ ડિફરન્ટ એંગલ, પણ તમે કઈ રીતના જુઓ છો? તો પછી ઇન્ફ્લેશન બીટિંગ આ એરિયાઝ છે. ડેટ જોઈ લો કે આપણે ગોલ્ડ જોઈ લો. તમે કહ્યું કે રિટર્ન વાઇઝ સારા રિટર્ન આપશે, અપ્રિશિએટ પણ થશે, પણ ઇન્ફ્લેશન બીટ કરી શકશે શું? પ્રીતિ, આ બહુ જ સરસ ક્વેશ્ચન છે. કારણ કે ઘણા બધાને આઈડિયા નથી આવતો કે કેવી રીતના ડેટ ફંક્શન કરે છે, કેવી રીતના ગોલ્ડ ફંક્શન કરે છે. પહેલા હું થોડું ડેટ પર આવી જાઉં છું. હવે ડેટ્સ એઝ અ સેગમેન્ટ, હું પર્ટિક્યુલરલી ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સની વાત કરું છું, કારણ કે હવે ઇન્ડેક્સેશન બેનિફિટ નીકળી ગયું છે. સો આઈ ફીલ નાઉ ડેટ વિલ પરફોર્મ ઇન સાયકલ્સ. ડેટના રિટર્ન્સ સાયકલ્સમાં પરફોર્મ થશે. અગર કોઈ પીક ઓફ ઇન્ટરેસ્ટ રેટમાં અગર ઇન્વેસ્ટ કરશે વિચ ઇઝ ટુડે, તો ડાઉન ધ લાઇન આઈ ફીલ 2 થી 3 વર્ષમાં ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સ ઘણું સારું રિટર્ન્સ આપી શકશે. હવે ઇન્ફ્લેશન ઇઝ વેરી સ્ટિકી ઇન સેન્સ કે આપણે જે હેડલાઇન ઇન્ફ્લેશન જે જોઈએ છે વિચ ઇઝ 4.87%, હવે નોટ નેસેસરીલી ધેટ વિલ બી ધ સેમ ઇન્ફ્લેશન ફોર યુ એન્ડ ફોર મી એઝ વેલ. કારણ કે યોર એન્ડ માય અને જેટલા પણ બીજા દર્શકો છે બધાના ઇન્ફ્લેશન રેટ્સ વિલ બી ડિફરન્ટ. વાય? બિકોઝ તમારી લાઈફસ્ટાઈલ ને મારી લાઈફસ્ટાઈલ અલગ છે. તમારા નીડ્સ અને મારા નીડ્સ અને તમારા વોન્ટ્સ ને મારા વોન્ટ્સ અલગ છે, રાઈટ? સો બેઝડ ઓન યોર નીડ્સ એન્ડ યોર વોન્ટ્સ, તમારું ઇન્ફ્લેશન રેટ અને માય ઇન્ફ્લેશન રેટ વિલ બી ડિફરન્ટ. આ તો સીપીઆઈ જે છે એક સ્ટેન્ડર્ડાઇઝ હેડલાઇન ઇન્ફ્લેશન આપણે કહીએ છીએ. પણ હવે એક માઇન્યુટલી આપણે જોવા જઈએ તો કરન્ટલી ઇન્ડિયામાં એડ્યુકેશન ઇન્ફ્લેશન ઇઝ એનીવેર બિટવીન 10 to 12%, ઓકે, વિચ ઇઝ વે મોર હાયર. તમે મેડિકલ ઇન્ફ્લેશન જોશો તો ઇટ ઇઝ અરાઉન્ડ 12 to 14%. કરન્ટલી હમણાં 14%ની આસપાસ ચાલી રહ્યું છે, રાઈટ? સો નોટ નેસેસરીલી કે જે હેડલાઇન ઇન્ફ્લેશન છે વિલ બી ધ સેમ ઇન્ફ્લેશન ફોર યુ એન્ડ ફોર મી. તો મારા ખ્યાલમાં જેમ જેમ ઇકોનોમી ડેવલપ થતી જશે, right, we are expected to become probably the third largest economy in 2030 down the line. So જેમ જેમ ઇકોનોમી પણ ડેવલપ થતી જશે, આપણા કન્ટ્રીમાં જે ઇન્ટરેસ્ટ રેટ છે એ પણ ઘટતા જશે. સો આઈ ફીલ લોંગ ટર્મ પર debt may not be able to debt returns may not be able to beat inflation. अगर inflation, say like 4-5% હશે અગર કોઈ પર્ટિક્યુલર ઇન્ડિવિજ્યુઅલ, તો મે બી debt funds can give inflation par returns or inflation beating returns. But overall, I don't think from a longer term perspective debt mutual funds ના returns જે inflation beating થશે. But particularly for gold, કારણ કે ગોલ્ડ એક આમ કહીએ છીએ ઇટ ઇઝ એન હેજ અગેન્સ્ટ ઇન્ફ્લેશન. નાવ અગર તમે ગોલ્ડમાં એક સારા ટાઈમમાં બાય કરો, એક સારા કરેક્શન પોકેટમાં બાય કરો, તો આપણે જોયું છે ગોલ્ડ હેઝ ડિલિવર્ડ સુપીરિયર ડબલ ડિજિટ રિટર્ન્સ એઝ વેલ, રાઈટ? ગોલ્ડ હેઝ જનરેટેડ એનીવેર બિટવીન 10 to 15-16% CAGR રિટર્ન્સ જનરેટ કરીને આપ્યા છે અગર તમે સરખું કરેક્શન પોકેટ્સમાં બાય કરો છો. પણ અગર તમે કરેક્શન પોકેટ્સમાં બાય નથી કરતા, તમે હાઈ પ્રાઇસીસ પર અગર ગોલ્ડ બાય કરો છો, તો પછી લોંગ ટર્મમાં ઇટ કેન ગેટ ડિફિકલ્ટ ફોર ગોલ્ડ ઓલ્સો ટુ બીટ ઇન્ફ્લેશન. સો નંબર વન, ડેટ ફ્રોમ અ લોંગ ટર્મ પર્સ્પેક્ટિવ આઈ થિંક ઇટ વિલ બી લિટલ ડિફિકલ્ટ ફોર ડેટ ટુ બીટ ઇન્ફ્લેશન. પણ ગોલ્ડ અગર તમે સારું કરેક્શન પોકેટ કે તમે 15% અગર ડેટ 15% સોરી નોટ ડેટ 15% અગર ગોલ્ડ પડ્યું છે, 15 કે 20% અગર ગોલ્ડ પડ્યું છે, તમે અગર ત્યારે ઇન્વેસ્ટ કરો છો, તો પ્રોબેબલી આઈ ફીલ ડાઉન ધ લાઇન લોંગ ટર્મ પર ઇન્ફ્લેશન બીટિંગ રિટર્ન્સ ગોલ્ડ આપી શકશે. આમાં ખાસ ઇન્વેસ્ટર્સે ધ્યાનમાં રાખવું જોઈએ. હું કેમ કરેક્શન પોકેટનો એમ્ફેસાઇઝ કરું છું પર્ટિક્યુલરલી ગોલ્ડમાં? કારણ કે ગોલ્ડ ઇઝ અ વેરી સિક્લિકલ એસેટ ક્લાસ. સિક્લિકલ એટલે શું કે લાંબા સમય તલક, say like 5 years, 6 years, 7 years, gold has given 0% returns, right? So it is very important to time gold. જે ઇન્વેસ્ટમેન્ટ છે ગોલ્ડમાં, it is very important to time it very well.
સાચી વાત છે. પણ તો પછી એક સર્ટન ક્લાસ છે કે જે ઇઝ મોર કમ્ફર્ટેબલ ઇન્વેસ્ટિંગ ઇન ડેટ પ્રોડક્ટ્સ, ગોલ્ડ, પણ ઇક્વિટીમાં કદાચ કોઈ લોકો તો કરતા બી નથી, એ પણ મેં જોયું છે, રિયાલિટી ને એવા બધામાં કરતા હોય છે. પણ લાઈક હાઇબ્રિડ પ્રોડક્ટ્સ લઈએ, સપોઝ ઇક્વિટી, મિક્સચર ઓફ ઇક્વિટી અને ગોલ્ડ અને ડેટ પ્રોડક્ટ્સ, શું એવી કોઈ રેશિયોમાં ત્યાં ઇન્વેસ્ટ કરવાથી શું આપણે ઇન્ફ્લેશન બીટ કરી શકીએ છીએ? પ્રીતિ, આ તમે બહુ સરસ રિયલ એસ્ટેટનું પહેલા તો હું ટચ કરું છું. આ બહુ પોઈન્ટ વિચ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, કારણ કે વી એઝ ઇન્ડિયન્સ એક તો ગોલ્ડમાં બહુ રુચિ હોય છે આપણને, અને એક રિયલ એસ્ટેટમાં પણ બહુ જ સખત રુચિ હોય છે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે. તમે રિયલ એસ્ટેટના જે yields જોશો માર્કેટમાં, ઇટ ઇઝ એનીવેર બિટવીન 2 to 5%. આઈ મીન રેરલી તમને આમ 5% જેવા તમને yields મળશે. તો એક તો રિયલ એસ્ટેટમાં આઈ રિયલી ડોન્ટ થિંક, ચલો મે બી debt can give you better returns than real estate, but I really don't think real estate will be a factor of inflation beating at all. અગર જો ઇન્વેસ્ટમેન્ટ અગર કોઈને કરવું હોય, જે લોકો આમ ઇક્વિટીથી ગભરાતા હોય કે ના મારે ઇક્વિટી એટલે બહુ માર્કેટ પડશે, બહુ વોલેટાઇલ હશે, બહુ સિક્લિકલ હશે, તો આઈ વુડ રેકમેન્ડ કે હાઇબ્રિડ પ્રોડક્ટ્સમાં કરો, પર્ટિક્યુલરલી બેલેન્સ એડવાન્ટેજ ફંડ્સમાં. રાઈટ, તમે બેલેન્સ એડવાન્ટેજમાં ફંડ્સમાં કરશો which is a combination of both equity અને debt, અને which is dynamically managed, કે આજે માર્કેટ પડ્યું, ફંડ મેનેજરને લાગશે કે ના ઓપોર્ચ્યુનિટી દેખાય છે, તો ફંડ મેનેજર ડેટમાંથી કાઢીને ઇક્વિટીમાં વધારશે. માર્કેટ ઉચકાઈ ગયું, માર્કેટના વેલ્યુએશન્સ એક્સપેન્સિવ થઈ ગયા, તો ફંડ મેનેજર ઇક્વિટીમાંથી કાઢીને ડેટમાં ઇન્વેસ્ટ કરશે. સો આઈ સ્ટ્રોંગલી ફીલ that hybrid products will definitely help in giving inflation beating returns. તમે મલ્ટી એસેટ એલોકેશનમાં નહીં કરો, કારણ કે જેટલું તમે એસેટ ક્લાસીસ વધારશો એક પર્ટિક્યુલર પ્રોડક્ટમાં, એટલું જ એ પર્ટિક્યુલર પ્રોડક્ટમાં રિસ્ક વધશે, વોલેટિલિટી અને સિક્લિકાલિટીની. અગર ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરવું હોય તો સેપરેટલી ઇન્વેસ્ટ કરજો, પણ એઝ આપણે ઇન્ફ્લેશન બીટિંગ ફ્રોમ અ મોડરેટ રિસ્ક પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે જોઈએ, તો આઈ ફીલ હાઇબ્રિડ products, especially balance advantage, also known as dynamic asset allocation funds, I think they have a very, very good chance in terms of beating inflation and giving better inflation returns in the long term. સો ફાઇનલી તો કઈ રીતના એઝ અ ઇન્વેસ્ટર વી શુડ પ્લાન કે જો મારે ઇન્ફ્લેશન બીટ કરવું હોય તો કયા એવા રેશિયોમાં મારે ઓવર ધ કેટેગરી આપણે ઓવર ધ ક્લાસીસ ઇન્વેસ્ટ કરવું જોઈએ? અને અત્યારના આપણે જોઈએ તો કઈ રીતના ડેટ અને સપોઝ આપણે ગોલ્ડનો અત્યારના દાખલો લઈએ તો કઈ રીતના આપણે પ્રપોર્શન રાખવું જોઈએ? પ્રીતિ, હમણાં એક જ એવું માત્ર એસેટ ક્લાસ છે which can give you comfortably inflation beating returns is equity. રાઈટ, તમને ડેટ પણ લોંગ ટર્મ પર ડિફિકલ્ટ થશે અને ગોલ્ડ પણ ક્યારેક લોંગ ટર્મ પર ડિફિકલ્ટ થશે. સો આઈ ફીલ કે તમે જેટલું અર્લી સ્ટાર્ટ કરી શકો, કે માની લો હું 25 વર્ષ કે 26 વર્ષનો છું, કે કોઈ બીજું કોઈ 25 કે 26 વર્ષનો છે, જસ્ટ ટુ ગીવ એન એક્ઝામ્પલ, રાઈટ, અને એ પર્ટિક્યુલર વ્યક્તિ કમાવાનું સ્ટાર્ટ કરે છે, આઈ ફીલ the investment journey in equity and equity related products, to give you an example, which is mutual funds, I feel જેટલું તમે early start કરો એટલું જ તમને long term પર inflation beating returns તમને generate કરીને આપશે. So in my humble opinion, equities is the only asset class which can give you comfortable inflation beating returns. Number one, અગર તમારું હાઈ રિસ્ક એપેટાઇટ હોય તો તમે ઇક્વિટીમાં સારું ફ્લેક્સી કેપ, મિડ કેપ, સ્મોલ કેપ્સમાં એક પોર્ટફોલિયો ક્રિએટ કરી શકો છો. અગર તમારું 10 years ને અબાઉટ ટાઈમ હોરાઇઝન હોય તો તમે એસઆઈપી પણ કરી શકો છો. આ તો હું યંગ ઇન્વેસ્ટર્સની વાત કરું છું. હવે માની લો કે કોઈ ઇન્વેસ્ટર 40 કે 50માં છે અને એમનું રિસ્ક એટલું નથી, તો આઈ વુડ સજેસ્ટ કે તમે હાઇબ્રિડ પ્રોડક્ટ્સમાં જાઓ, ડાયનેમિક એસેટ એલોકેશન, બેલેન્સ એડવાન્ટેજ ફંડ્સમાં જાઓ. દેટ વુડ ઓલ્સો કમ્ફર્ટેબલી ગીવ યુ લોંગ ટર્મ ઇક્વિટી બીટિંગ રિટર્ન્સ. અને માની લો અગર કોઈ સિનિયર સિટીઝન છે, તો આઈ ફીલ કે તમે 60 to 70% તમે ડેટમાં રાખો અને મે બી 30-40% or maybe 20% તમે ઇક્વિટીમાં રાખો, તો પણ ઓવરઓલ આઈ ફીલ તમારું પોર્ટફોલિયો ઇન્ફ્લેશન પાર કે ઇન્ફ્લેશન બીટિંગ રિટર્ન્સ તમને જનરેટ કરીને આપશે. સો અગેન ઇટ ઓલ બોઇલ્સ ડાઉન ટુ યોર ગોલ, તમારું શું રિસ્ક છે, તમારું શું ટાઈમ હોરાઇઝન છે અને તમારું શું એસેટ એલોકેશન છે. પણ અગેન કમિંગ બેક કે જે લોકોને રિસ્ક લેવું નથી, જે લોકોને ઇક્વિટી એઝ અ ક્લાસ ગમતું નથી, અને અત્યારના જો કોઈ ગોલ્ડમાં
જેને ઇન્વેસ્ટેડ રાખ્યું હોય એની વાત જુદી છે, પણ જો અત્યારના કોઈ ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરવાનો વિચાર કરે તો ઇટ્સ ઘણા હાઈ વેલ્યુએશન પર છે. દે હેવ ટુ વેઇટ ફોર એજીસ. અને મે બી યંગર જનરેશનની એડવાન્ટેજ છે, પણ આઈ ડોન્ટ નો હાઉ મચ દે બિલીવ ઇન ગોલ્ડ. દે ઓલવેઝ પ્રિફર ઇક્વિટી. પણ અમુક ક્લાસ હજી બી છે કે જે ઇક્વિટીમાં નથી માનતો. અને બીજો છે સિનિયર સિટીઝન ક્લાસ. તો એ લોકો માટે શું સ્ટ્રેટેજી હોઈ શકે કે ઇક્વિટીમાં જેટલું બને એટલું એમને લેસ કરવું હોય તો કયા પ્રપોર્શનમાં આપણે ઇન્વેસ્ટ કરી શકાય? પ્રીતિ, કહાવત છે કે આપણને જીવનમાં બધું જ તો ના મળી શકે. વી હેવ ટુ લેટ ગો, પ્રોબેબલી કોમ્પ્રોમાઇઝ ઓન સમથિંગ. આપણે બધા જ લાડવા ખાવા જઈશું તો અલ્ટિમેટલી આપણી હેલ્થ જ બગડશે ઇન ધી એન્ડ ઓફ ધ ડે, રાઈટ? સો ટુ પુટ ઇટ વેરી સિમ્પલી કે આપણું ફાઇનાન્શિયલ સિચ્યુએશન ને ફાઇનાન્શિયલ કન્ડિશન ને ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયો એકદમ સારી રીતના રહે. એસ્પેશિયલી ફોર સિનિયર સિટીઝન એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ આઈ ફીલ ડેટમાં જ રહેવું જોઈએ. અગર કોઈ 60 યર્સના છે તો હમણાં ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સ, સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમમાં વધારે એલોકેશન રાખે. Probably anywhere between, again, this is just a very generalized view I'm giving, કારણ કે બધાનું situation will be very different, right? So I feel કે 60 to 70% should be in fixed income products, અને probably 30% ની આસપાસ એ ઇક્વિટીમાં કરી શકે છે. પણ as I very clearly said કે લોંગ ટર્મમાં ડેટ will be very difficult to beat inflation. ગોલ્ડ હજુ એ ચાન્સીસ છે, પણ અગેન એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ ગોલ્ડમાં હું રેકમેન્ડ નહીં કરું ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે, કારણ કે ઓલરેડી પ્રાઇસીસ હાઈ પર ચાલી રહ્યા છે અને આઈ ફીલ મોડરેટ પેસમાં અગર વધશે તો વધી શકશે. સો વી ડોન્ટ હેવ એની અધર ઓપ્શન્સ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. આઈધર તમે એટલું રિસ્ક ના લઈ શકતા હોય કે યુ સ્ટીક વિથ ઇક્વિટી એટ ધીસ, યુ સ્ટીક વિથ ડેટ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ, ઓર તમે હાઇબ્રિડ પ્રોડક્ટ્સમાં પણ. સો અ કોમ્બિનેશન ઓફ પ્રોબેબલી ડેટ અને હાઇબ્રિડ પ્રોડક્ટ્સ પણ તમે કરી શકો છો. પણ અનફોર્ચ્યુનેટલી there is no other alternative at this point of time if someone doesn't want to take risk in equity. શરૂઆત કરીશું દર્શકોના સવાલોના જવાબ સાથે. તો પહેલો જે સવાલ આવી રહ્યો છે એ આવી રહ્યો છે પરેશ દેસાઈનો. એ લખી રહ્યા છે કે હું આવતા મહિને નિવૃત્ત એ થઈ જવાના છે અને એમના પ્રોવિડન્ટ ફંડ સાથે 75 લાખ રૂપિયા મળશે. તો મંથલી ઇન્કમ મળે એ રીતે આ રકમનું એમને રોકાણ કરવું છે, તો કઈ રીતે કરવું જોઈએ ઋષભ? પ્રીતિ, પહેલા તો એમને હી હેઝ નોટ ઇન્ફોર્મ્ડ કે એમનું રિસ્ક શું છે, એમનું એસેટ એલોકેશન શું છે અને એમનું ટાઈમ હોરાઇઝન શું છે એમને મેન્શન નથી કર્યું. જો અગર એમની પાસે અગર એમનો જે પ્રોવિડન્ટ ફંડમાંથી જે પૈસા આવે છે અને એમને ડેટ એકવાર પ્રોવિડન્ટ ફંડમાંથી નીકળી ગયા અને એમનું ડેટ પોર્ટફોલિયો નથી, તો આઈ વુડ સજેસ્ટ કે પહેલા તો એમનું ડેટ પોર્ટફોલિયો સરસ રીતના કરે. કોમ્બિનેશન ઓફ મ્યુચ્યુઅલ ફંડ્સ, એફડીઝ અને જે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ એસેટ્રા એવી રીતના પોસ્ટ ઓફિસ સ્કીમ્સમાં કરી શકે છે. ઇન ટર્મ્સ ઓફ મંથલી ઇન્કમ, એઝ આઈ પ્રીવિયસલી સેડ કે હમણાં yield 7 to 8% આસપાસ છે, તો પ્રોબેબલી એમને 75 lakhsમાંથી એન્યુઅલી 5 થી 6 લાખ જેટલું છૂટી શકશે એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ, રાઈટ? અગર એમને પછી ઇન્ફ્લેશન બીટિંગ અગર કરવું હોય અને એમને રિસ્ક ના લેવું હોય તો ઇક્વિટી, હાઇબ્રિડ ફંડ્સ, ડાયનેમિક એસેટ એલોકેશન અને બેલેન્સ એડવાન્ટેજ ફંડ્સમાં પણ નિવેશ કરી શકે છે. સો પહેલા તો એમનું ડેટ પોર્ટફોલિયો હેઝ ટુ બી વેરી મચ ઇન પ્લેસ, હેઝ ટુ બી વેરી મચ ઇન સિક્યોર્ડ. અને દેન અગર એમને એ રિટર્ન સેટિસ્ફાય નથી થતા અને એમનું શું રિસ્ક છે અને એમનું ટાઈમ હોરાઇઝન શું છે, પરેશભાઈ કેન લુક એટ hybrid funds and also till some extent little bit pure equity funds as well, provided his debt portfolio has to be in place first of all. Yeah. પહેલાં ડેટ પોર્ટફોલિયો તમારું ઇન પ્લેસ કરજો અને પછી તમે ઇક્વિટીમાં પણ રોકાણ કરી શકો છો. કારણ કે અગેન જે આજે અમે ચર્ચા કરી છે, ઇન્ફ્લેશન બીટિંગ તમારે ઇન્વેસ્ટમેન્ટ રહેવા જોઈશે, કારણ કે તમારી ઇન્કમ બંધ થઈ જશે જે તમે જ્યારે રિટાયર થાવ છો ત્યારે. એટલે એ એક પોઈન્ટ પણ તમારે ધ્યાનમાં રાખવો પડશે. તો બાકીના તમે હાઇબ્રિડ ફંડમાં રોકાણ કરી શકો છો. નેક્સ્ટ સવાલ રમેશભાઈ વરોતરિયાનો છે. હાલમાં સમયમાં કયા મ્યુચ્યુઅલ ફંડ ઉત્તમ રહેશે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે? તો રિષભ, કઈ રીતે આપણે એડવાઇસ કરીશું કેટેગરી વાઇઝ કયા મ્યુચ્યુઅલ ફંડ હાઉસીસ? અગેન બહુ બધી મિસિંગ ઇન્ફોર્મેશન છે. આઈ ડોન્ટ નો એમની એજ શું છે,
આઈ ડોન્ટ નો એમનું શું ગોલ શું છે, રિસ્ક શું છે, ટાઈમ હોરાઇઝન, એસેટ એલોકેશન, આઈ એમ નોટ અવેર અબાઉટ એનીથિંગ. બટ અગર એમનો જસ્ટ ટુ ગીવ યુ ફ્રોમ એન અઝમ્પશન પોઈન્ટ ઓફ વ્યૂ, અગર એમનો હાઈ રિસ્ક બ્રેકેટમાં આવે છે, અગર વોલેટિલિટી સ્ટમક કરી શકે છે, એમનો 10 years ને અબાવ ટાઈમ હોરાઇઝન છે, તો આઈ ફીલ એક ડાયવર્સિફાઈડ પોર્ટફોલિયો કરો. એનીવેર બિટવીન 40% to 60% ફ્લેક્સી કેપ અને ફોકસ ફંડ્સમાં ઇન્વેસ્ટ કરો, અને ધ રેસ્ટ કેન બી ઇન્વેસ્ટેડ ઇન મિડ એન્ડ સ્મોલ કેપ્સ. અગર મિડ એન્ડ સ્મોલ કેપ્સમાં પણ એટલું રિસ્ક ના લેવું હોય તો આખો જ પોર્ટફોલિયો તમે ફ્લેક્સી કેપ અને ફોકસ ફંડ્સથી પણ તમે ક્રિએટ કરી શકો છો, પ્રોવાઇડેડ તમે હાઈ રિસ્કમાં આવો છો અને તમારું 10 વર્ષથી વધારે ટાઈમ હોરાઇઝન છે. તો એક ઓર જે સ્મોલ વસ્તુ એડ કરવા માંગુ છું, દેર ઇઝ નો સચ થિંગ કોલ્ડ એઝ ઉત્તમ કે બેસ્ટ મ્યુચ્યુઅલ ફંડ્સ. બધા જ મ્યુચ્યુઅલ ફંડ્સનો એક સારો સમય અને ખરાબ સમય આવતો હોય છે. સો ઇટ્સ બેટર ટુ બેટ ઓન અ ફંડ વિચ હેઝ અ સ્ટ્રોંગ ટ્રેક રેકોર્ડ, સારા ફંડ મેનેજર્સ હોય, સારી એએમસી હોય, એએમસીની સારી ટીમ હોય, રાઈટ, અને કન્સિસ્ટન્ટ પરફોર્મન્સ આપતું હોય, રાઈટ. સો ગો ફોર ગુડ ક્વોલિટી ફંડ્સ અને કન્સિસ્ટન્ટ પરફોર્મિંગ ફંડ્સ. યુ વિલ બી વેલ સોર્ટેડ. બધા ફંડ્સનો એક સમય આવતો હોય છે, ખરાબ અને સારો. જી એબ્સોલ્યુટલી. અને સાથે જ દર્શકોને એક બીજી પણ રિક્વેસ્ટ છે કે જ્યારે તમે તમારો સવાલ પૂછો છો તો આમ જસ્ટ પૂછવા ખાતર નહીં પૂછો, તમે તમારી જો થોડી ડિટેલ્સ આપો, તમારા રોકાણ કેટલા છે અત્યારના, કઈ રીતે તમે ટાઈમ હોરાઇઝન જોઈ રહ્યા છો, કયા તમારા ગોલ્સ છે, એ પ્રમાણે જો તમે અમને સવાલ મોકલશો તો અમે તમને મોર સ્પેસિફિક અને પ્રિસાઇઝ જવાબ આપી શકીશું. આવા જવાબો પછી અમારે પણ ઇફ અને બટના હોરાઇઝનમાં રાખીને આપવો પડતો હોય છે. તો જો તમને એક ચોક્કસ આન્સર જોઈતો હોય તો પ્લીઝ તમારી વધારે એક ડિટેલ્સ જરૂરથી મૂકજો. પણ એ સાથે જ ઋષભ, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ. અને પર્સનલ ફિનાન્સના તમારા સવાલ અમને મોકલો, તમારું નામ, શહેર, ઉંમર સાથે ઈમેલ કરો અમને money@nw18.com પર. ફેસબુક પર લખો અમને facebook.com/CNBC બજાર પર, અને ટ્વીટ પર કરી શકો છો twitter.com/CNBC બજાર પર. અને આ સાથે જ મની મેનેજરના એપિસોડમાં બસ અત્યારે આટલું જ. પાછા મળીશું નેક્સ્ટ એપિસોડમાં. ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.